ચાલો ઇતિહાસ જાણીએ. પાઠ 1. હવે આગલા લેક્ચરની અંદર આપણે પાઠની અંદર જે છે આપણે તાળપત્રો અને ભોજપત્રો વિશેની જે છે માહિતી મેળવી હતી. એની અંદર જોઈએ તો ઉદાહરણ તરીકે જોઈએ તો કોબા ગાંધીનગરમાં આવેલું શ્રી મહાવીર જૈન કેન્દ્ર જે છે એની અંદર જે છે તાળપત્ર અને ભોજપત્રના નમૂનાઓ જે છે ખૂબ જ જોવા મળ્યા છે. હવે પછીનું આપણે જે છે એ ભણવાનું છે એ અભિલેખો છે. અભિલેખો એટલે શું? તો કે ઇતિહાસને જાણવા માટેનો મહત્વનો બીજો પણ એક સ્ત્રોત છે. તાળપત્રો આપણે સમજ્યા, ભોજપત્રો સમજ્યા, એ પછીના અભિલેખો તરીકે જોઈએ તો આપણે ઇતિહાસને જાણવાનો બીજો મહત્વનો સ્ત્રોત એટલે અભિલેખો છે. હવે જોઈએ અભિલેખો એટલે શું? તો કે શિલાઓ કે પથ્થરોમાં પર કોતરેલા કે લખેલા લેખને અભિલેખ કહેવામાં આવે છે. શિલાઓ કે પથ્થરો પર કોતરેલા કે લખેલા લેખને અભિલેખો તરીકે ઓળખીએ છીએ. હવે આના ઉપરથી આપણે જાણી પણ શકીએ છીએ કે અભિલેખો ઉપરથી પણ જે છે ઇતિહાસ જે છે કયા વખતનો છે, કયા સમયનો છે અને કેવો છે, કઈ વિષયનો. હવે ઘણીવાર જે છે આપણે વસ્તુઓ જે છે ધાતુઓ ઉપરથી પણ આપણને જે છે ખબર પડતી હોય છે. જેમ કે આપણે ધાતુ તરીકે જોઈએ તો તાંબુ પર લખાયેલું જે લખાણ હોય એને આપણે તામ્રપત્ર તરીકે જે છે એને પણ ઓળખીએ છીએ. પણ એની પહેલા આપણે જે છે અભિલેખો જે છે એના પહેલાના સમયમાં રાજાઓ જે છે આદેશો જે છે શિલાઓ ઉપર જે છે કોતરકામ કરી અને પ્રજાઓ સાથે જે છે સંવાદ કરતા જોવા મળતા હતા. ત્યારના સમયમાં જે છે પોતે પ્રાચીન ભારતની અંદર અનેક રાજાઓ અને રાણીઓએ જે છે તેમના રાજ્ય, વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી આવા અભિલેખો પર જે છે અંકિત કરાવી છે. જે પહેલાના સમયમાં જે છે શિલાલેખો જે છે પથ્થરો જે છે દિવાલોની પથ્થરો જે છે એની ઉપર કોતરકામ કરીને પોતે લખાણ કરતા અને એ લખાણ ઉપર જે છે પોતે પ્રજા સાથે જે છે પોતાનો વ્યવહાર જે છે સંભાળતા જોવા મળતા હતા. હવે પ્રાચીન સમયની જગ્યાએ વાત કરીએ તો પ્રાચીન જગ્યાએ જે છે ઘણીવાર ખોદકામ કરવામાં આવતું હોય. આવા ખોદકામ કરાયેલા જે અભિલેખો મળી આવ્યા હોય, આવા અભિલેખો જે મળી આવ્યા છે એને આપણે સંગ્રહ કરવામાં આવે છે અને આ સંગ્રહ કરાયેલા જે અભિલેખો જે છે એને અભિલેખાગાર તરીકે ઓળખીએ છીએ. કેવા? અભિલેખાગાર. કેને? તો કે જે પ્રાચીન સમયની અંદર જે છે જે કોઈ વસ્તુ અવશેષો જે છે દટાઈ ગયા અને એનું ખોદકામ કરવામાં આવ્યું હોય અને એ ખોદકામ દરમિયાન જે અભિલેખો આપણને મળ્યા હોય એવા અભિલેખો જે છે એવા અભિલેખોનો જે સંગ્રહ થયો હોય એને આપણે અભિલેખાગાર તરીકે ઓળખીએ છીએ. હવે પછીનો આપણે જે છે આપણે જેમ વાત કરી હતી ઘણીવાર ધાતુ પર મળી આવે છે. તો ધાતુ ઉપર મળી આવતા હોય એવા પત્ર તરીકે જોઈએ તો આપણે તામ્રપત્ર. કેવું? તામ્રપત્રો. આપણે તાળપત્ર, ભોજપત્ર, અભિલેખો અને હવે પછી એવા છે તામ્રપત્ર. જે તામ્રપત્ર એટલે શું? તો કે તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર કહેવામાં આવે છે. તાંબાના પતરા ઉપર જે લખાણ કરી આપીએ છીએ તેને આપણે તામ્રપત્ર તરીકે ઓળખવામાં આવે છે. આવા અનેક વસ્તુઓના પુરાવા જે છે આપણને મળ્યા છે. ત્યારના રાજાઓ જે છે અનેક રાજાઓ જે છે પોતે પોતાનો વહીવટ અને દાનની માહિતીઓ જે છે આ તામ્રપત્ર ઉપર જે છે કરવામાં આવતી હતી. હવે આ જ રીતના આપણે જે છે તામ્રપત્રની અંદર જોઈએ તો આપણે વિદ્યાર્થી મિત્રો જે છે ગુજરાતની અંદર જે છે આવા તામ્રપત્રની સંખ્યા જે છે પુષ્કળ પ્રમાણમાં જોવા મળી છે, મોટી સંખ્યામાં જોવા મળી છે. હવે પછીના વિદ્યાર્થી મિત્રો આપણે તામ્રપત્ર વિશેની અગાઉની આગલા લેક્ચરની અંદર આપણે વધારે માહિતી જે છે આપણે અગાઉના પીરિયડની અંદર જે તામ્રપત્ર વિશેની માહિતી જે છે આપણે હવે પછીના લેક્ચરની અંદર આપણે જાજુ જે છે એ સમજશું, ઉદાહરણો સમજશું, કઈ જગ્યાએ જોવા મળે છે તે વિશે વિશેષ માહિતી જે છે તામ્રપત્રની હવે નેક્સ્ટ પીરિયડની અંદર